મિત્રો આજે આપણે વાત કરવાના છીએ માનવ ગરિમા યોજના વિશે, જેમાં નાના મોટા 28 વ્યવસાયો માટે 25,000 રૂપિયા સુધીની સાધન સહાય તમને મળે છે। અહીં આપણે જે કામ છે જેમાં સીવણ કામ, પશુપાલન, કોમ્પ્યુટર, બ્યુટી પાર્લર, મોબાઈલ રિપેરિંગ, ત્યાર પછી કડિયા કામ હોય, પ્લમ્બર કામ હોય, તો આવી જે પણ 28 પ્રકારના નાના વ્યવસાયો છે તેમના માટે તમને સાધન સહાય મળી શકે છે। મિત્રો એના વિશે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાની છે, તો વિડીયોને પૂરો જોવા વિનંતી। જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી આને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે। તો ચાલો શરૂ કરીએ। સૌપ્રથમ તો મિત્રો વાત કરીએ પાત્રતાના માપદંડ વિશે। તો અહીં નાનો ધંધો સ્વરોજગાર કરવા ઈચ્છુક હોય તેવા વ્યક્તિઓ સ્વરોજગારીના ધંધા રોજગાર અનુરૂપ કીટ છે એ આપવામાં આવે છે। હાલમાં વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 અને શહેરી વિસ્તાર માટે 1.5 લાખ રૂપિયા નક્કી કરવામાં આવેલી છે। ત્યાર પછી સહાયનું ધોરણ શું રહેશે, તો કે માનવ ગરિમા યોજનામાં દરજીકામ, વિવિધ પ્રકારની ફેરી, પંચર, કીટ, બ્યુટી પાર્લર, દૂધ વેચનાર, મોબાઈલ રિપેરિંગ જેવા કુલ 28 વ્યવસાય એટલે કે ટ્રેડમાં રૂપિયા 25,000ની મર્યાદામાં તમને વિના મૂલ્યે સાધન સહાય એટલે કે ટૂલ કીટ છે એ આપવામાં આવે છે। તો મિત્રો અહીંયા આપણે ગ્રામ્ય વિસ્તારની અંદર 1,20,000 રૂપિયા આવક તમારી હોય અથવા તો શહેરી વિસ્તારમાં 1.5 લાખ રૂપિયાથી નીચી આવક હોય તો તમે આ યોજનાનો લાભ મેળવી શકો। અને મિત્રો 28 વ્યવસાયો ક્યાં ક્યાં છે તે પણ આપણે આગળ જોવાના છીએ। અરજદારની વયમર્યાદા પણ અહીંયા છે 18 થી લઈ અને 60 વર્ષની વચ્ચે હોવી જરૂરી છે। ત્યાર પછી મિત્રો અનુસૂચિત જાતિ પૈકી અતિ પછાત જાતિ હોય તો તેમને કોઈ આવક મર્યાદાની જરૂર નથી। સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત, આર્થિક રીતે પછાત, લઘુમતી જાતિ, વિચરતી અને વિમુક્ત જાતિના ઈસમો તેઓનું જીવન ગરિમાપૂર્ણ રીતે જીવી શકે તે જાતે જ નાના વ્યવસાયોમાં સ્વરોજગારી મેળવી આર્થિક રીતે આત્મનિર્ભર બને તે માટે માનવ ગરિમા યોજનાને અમલમાં મૂકવામાં આવે છે। લાભાર્થી દ્વારા અને લાભાર્થીના અન્ય કુટુંબના સભ્યો દ્વારા આ યોજના હેઠળ અગાઉ લાભ લીધેલ હશે તો પુનઃ આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી। એટલે કે મિત્રો આ જે યોજના છે એ તમને રાશન કાર્ડ દીઠ એક વ્યક્તિને મળવાપાત્ર છે। એટલે કે તમારા રાશન કાર્ડની અંદર જેટલા પણ સભ્યો છે એમાંથી કોઈ એક વ્યક્તિને આ યોજનાનો લાભ મળી શકે છે। ત્યાર પછી મિત્રો વાત કરીએ કે કુલ જે 28 પ્રકારના વ્યવસાયો છે કે જેના માટે તમને ટૂલ કીટ આપવામાં આવશે, તો એમની યાદી અહીંયા તમે જોઈ શકો છો, જેમ કે કડિયા કામ, સેન્ટિંગ કામ, વાહન સર્વિસ અને રિપેરિંગ, મોચી કામ હોય, દરજી કામ હોય, ભરત કામ, કુંભારી કામ, વિવિધ પ્રકારની ફેરીઓ, પ્લમ્બર કામ, ત્યાર પછી બ્યુટી પાર્લર, ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ રિપેરિંગ એટલે કે ઇલેક્ટ્રિક રિપેર કરતા હોય તમે જે ફ્રીજ અને એસી જેવા ઉપકરણો, ત્યાર પછી ખેતીલક્ષી લુહારી કામ, ત્યાર પછી સુથારી કામ, ધોબી કામ, સાવરણી સુપરડા બનાવનાર, દૂધ દહીં વેચનાર, માછલી વેચનાર, પાપડ બનાવટ કરનાર જે પણ ગૃહ ઉદ્યોગો ચાલતા હોય છે, ત્યાર પછી મિત્રો અથાણા બનાવટ, ગરમ ઠંડા પીણા અલ્પાહાર વેચનાર, ત્યાર પછી આગળ જોઈએ તો પંચર કીટ, ફ્લોર મિલ, ત્યાર પછી મસાલા મિલ, વેલ્ડિંગ કામ કરતા હોય, મોબાઈલ રિપેરિંગ કરતા હોય અથવા તો હેર કટિંગ એટલે કે વાળંદ કામ, તો મિત્રો આમાંથી જો તમારો કોઈ પણ વ્યવસાય હોય તો તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો અને 25,000 રૂપિયા સુધીની કીટ મેળવી શકો છો। ત્યાર પછી મિત્રો ફોર્મ ભરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે તો એના વિશે વાત કરીએ। સૌપ્રથમ તો એક તમારું આધાર કાર્ડ છે જોશે, ત્યાર પછી રેશન કાર્ડ જોશે, ત્યાર પછી મિત્રો એક રહેઠાણનો પુરાવો જેમાં વીજળી બિલ, લાયસન્સ અને રેશન કાર્ડમાંથી કોઈ એક, ત્યાર પછી અરજદારની જાતિ અથવા તો પેટા જાતિનો એક દાખલો, તાલુકા વિકાસ અધિકારી અથવા મામલતદારનો એક આવકનો દાખલો જોશે, અભ્યાસનો પુરાવો। મિત્રો આ મરજિયાત ડોક્યુમેન્ટ છે, જો તમે અભ્યાસ ન કર્યો હોય તો પણ તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો। ત્યાર પછી આ પણ મરજિયાત ડોક્યુમેન્ટ છે, વ્યવસાયલક્ષી તાલીમ તમે લીધેલી હોય તો એમનું ડોક્યુમેન્ટ તમે અપલોડ કરી શકો છો। ત્યાર પછી મિત્રો બાહેંધરી પત્રક। હવે મિત્રો બાહેંધરી પત્રક છે ને એ તમારે ક્યાંથી મેળવવું એના વિશે આપણે જ્યારે ઓનલાઈન ફોર્મ ભરશું ને ત્યારે તમને એના વિશે માહિતી આપશું અને કઈ રીતે ભરવું એ પણ એ વિડીયોની અંદર જ તમને જાણ કરશું। ત્યાર પછી એકરારનામું, એ પણ મિત્રો આપણે જ્યારે ફોર્મ ભરશું ત્યારે તમને એના વિશે સંપૂર્ણ માહિતી આપશું। ત્યાર પછી એક અરજદારનો ફોટો તમારે અપલોડ કરવાનો રહેશે। તો મિત્રો આટલા ડોક્યુમેન્ટ છે એ તમારે ફોર્મ ભરતી વખતે અવશ્ય અપલોડ કરવાના રહેશે। આશા રાખું છું કે આ વિડીયોની અંદર તમને તમામ માહિતી મળી ગઈ છે।
તેમ છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ દ્વારા પૂછી શકો છો. મિત્રો, આમના ફોર્મ જેવા શરૂ થશે એટલે આપણી ચેનલ ઉપર એક અલગ વિડીયો બનાવવામાં આવશે. તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી કોઈ પણ નોટિફિકેશન તમને સૌપ્રથમ મળી રહે. જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી આને શેર કરો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.